नमस्कार विद्यार्थी मित्रों आज आप केमेस्ट्री खूब अगत्यना टॉपिक हाइब्रिडाइजेशन एट्ले कि संकरण पर चर्चा करीशु। मित्रों हाइब्रिडाइजेशन एक एवी परिकल्पना है जेनाथी अणुना बंधारण साथ संकळायेला घणा बधा गुणधर्मो आपणे बहुत सहेलाई थी समझी शकीए छीए। तो मित्रों आपणे हाइब्रिडाइजेशन नी चर्चा करीए। मित्रों हाइब्रिडाइजेशन नी चर्चा करता पहला अणुना बेसिक जे कॉन्सेप्ट जे छे अणुना ए आपणे ख्याल होवा जोईए। तो आपणे सौ जाणीए छीए के परमाणु जे छे एना केन्द्रमां न्यूक्लियस छे। परमाणु केन्द्र जेने न्यूक्लियस कहेवामां आवे छे। न्यूक्लियस नी अंदर प्रोटोन अने न्यूट्रॉन रहेला छे जेने न्यूक्लियॉन्स तरीके आपणे ओळखीए छीए। मित्रों एनी फरते इलेक्ट्रॉन जुदी जुदी कक्षा में सेल में रहेला होय छे अने दरेक सेल में सबसेल होय छे अने एमा ऑर्बिटल्स होय छे जेमा इलेक्ट्रॉन परिभ्रमण करता होय छे। मित्रों आज इलेक्ट्रॉन नी भरायेली जे परमाणवीय कक्षको छे ए एस पी डी एफ आवी परमाणवीय कक्षकोना आकार विषे आपणने ख्याल होवो जोईए। जो ए आकार विषे ख्याल होय तो ज आपणे आगळ परमाणवीय कक्षकमांथी ज्यारे आणवीय कक्षक केवी रीते बने छे एना विषे आपणे माहिती मेळवी शकीए। मित्रों आपणे जाणीए छीए कि कक्षक ए एवो विस्तार छे कि ज्यां इलेक्ट्रॉन मळी आवानी संभावना सविशेष होय। तो सौ प्रथम आपणे जुदी जुदी परमाणवीय कक्षको विषे वात करीए। तो मित्रों एक सरस वीडियो द्वारा आपणे एटॉमिक ऑर्बिटल एटले के परमाणवीय कक्षको विषे माहिती मेळवीए। मित्रों आपणे जाणीए छीए के एस पी डी एफ आ कक्षको छे। एस कक्षक छे गोळाकार छे। तो तमे जोई शको छो के एस कक्षक जे छे ए गोळाकार छे। त्यार बाद पी कक्षको जे छे ए डंबेलाकारनी होय छे। मित्रों पी कक्षक त्रण होय छे पीएक्स पीवाय ने पीझेड। एक्स धरी ऊपर पीएक्स, वाय धरी ऊपर पीवाय अने झेड धरी ऊपर पीझेड एम कक्षको त्रण पी कक्षको छे। मित्रों डी कक्षको पांच छे। एमां एक्स वाय एक्सेड समतलमां जे वच्चे मध्यमां धरीनी मध्यमां होय छे एने एक्स डी एक्स वाय कहेवामां आवे छे। ए रीतना वाय झेड समतलनी धरीनी बे वच्चे ए डी वाय झेड एक्स वाय अने डी वाय झेड एवी ज रीते एक्स अने वाय धरी ऊपर डी एक्स स्क्वेर माइनस वाय स्क्वेर ज्यारे झेड धरी ऊपर डी झेड स्क्वेर एम आ पांच डी कक्षको आवेली होय छे। मित्रों आ पांच एस पी अने डी तमाम डी कक्षको ने एस पी ने डी कक्षको ने एक सामटी केवी रीते गोठवाय छे अहींया आ वीडियो में दर्शाववामां आवेल छे। तो मित्रों आपणे एटॉमिक ऑर्बिटल ना आकार विषे एमनी गोठवण विषे अवकाशमां आपणे आ सरस वीडियो जोयो। मित्रों आपणे सौ जाणीए छीए कि ज्यारे बे परमाणुओ बे के तेथी वधु परमाणुओ एकबीजानी नजीक आवे त्यारे एमनी परमाणवीय कक्षको आणवीय कक्षकोमां सम्मिश्रण थईने परिवर्तित थाय छे अने बे परमाणुओ वच्चे एक प्रकारनुं विशिष्ट आकर्षण धरावता कोवेलेंट बॉन्ड बने छे। आ कोवेलेंट बॉन्ड एटले के सहसंयोजक बंध ए सिग्मा ने पाई प्रकारना होय छे। मित्रों सिग्मा बंध जे छे धारो के बे परमाणु वच्चे बंध बनतो होय तो बे परमाणु ने जोड़ती जे धरी छे रेखा छे एनी ऊपर जो इलेक्ट्रॉन नु जे कक्षको नु सम्मिश्रण थतु होय परमाणवीय कक्षको नु अने आणवीय कक्षक बनती होय तो एवी आणवीय कक्षक ने सिग्मा प्रकारनी आणवीय कक्षक अथवा तो एवा बंधने सिग्मा बंधन कहेवामां आवे छे। मित्रों परमाणवीय कक्षकमां रहेला इलेक्ट्रॉन हमेशा एना केन्द्र साथे जोड़ायेला होय छे
જ્યારે આણ્વીય કક્ષકમાં રહેલા ઇલેક્ટ્રોન એ બંને કેન્દ્રો સાથે જોડાયેલા હોય છે. તો સિગ્મા ઇલેક્ટ્રોન એ બંધ ધરીની વચ્ચે બનતા બંધ છે, બંધ ધરીની ઉપર બનતો બંધ છે, અને એમાં રહેલા ઇલેક્ટ્રોન ખૂબ જ મજબૂતાઈથી કેન્દ્ર સાથે જકડાયેલા હોય છે. જ્યારે પાઈ ઇલેક્ટ્રોન જે છે એ બંધ ધરીથી દૂર જે પી કક્ષકોના સાઈડ એટલે કે બાજુઓથી આચ્છાદનથી એના સંમિશ્રણથી બને છે, આ બંધ જે છે એ સિગ્માની પ્રમાણમાં ઓછું સંમિશ્રણ હોવાથી અને બંધ ધરીથી દૂર હોવાથી નિર્બળ પ્રકારના હોય છે. તો આ બે પ્રકારના સિગ્મા અને પાઈ બંધ કેવી રીતે થાય છે એનો પણ આપણે મિત્રો એક સરસ વિડીયો જોઈને આ બાબતને સિગ્મા અને પાઈ બંધને સમજવા પ્રયત્ન કરીએ. મિત્રો સિગ્મા અને પાઈ બંધન શું છે? મેં તમને વાત કરી એમ કે બે એસ એસ કક્ષકો હોય એમના સંમિશ્રણથી અથવા તો એસ અને પી ના બંધ ધરી ઉપર થતા સંમિશ્રણથી અથવા તો પી પી કક્ષકો વચ્ચે સંમિશ્રણથી આપણને બંધ બનતો. જો એસ એસ વચ્ચે થાય તો આ પ્રકારનો સિગ્મા બોન્ડ આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો અહીંયા બે કેન્દ્રને જોડતી રેખા ઉપર સંમિશ્રણ થાય છે. હંમેશા સિગ્મા બંધ જે છે એ સ્થાનિકૃત હોય છે, લોકલાઇઝ થયેલો હોય છે, અને પ્રમાણમાં ઇલેક્ટ્રોન ઓછા રિએક્ટિવ હોય છે, એટલે કે બહુ જ મજબૂત બંધ હોય છે. અને આ ઇલેક્ટ્રોન આ બંધ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે અને ખાસ કરીને સિગ્મા બંધ જે છે એ ગ્રુપ સંયોજનનું બંધારણ નક્કી કરે છે. મિત્રો પાઈ બંધ, મેં તમને અગાઉ વાત કરી એ પ્રમાણે કે પી કક્ષકોના સાઈડ પર થતા આચ્છાદનથી ઓવરલેપિંગથી આ બંધ બને છે, અને બંધ ધરી જે આ બંધ ધરીથી દૂર ઉપર અને નીચે તરફ એના બે લોપ રહેલા હોય છે. તો પાઈ બંધ જે છે એ નિર્બળ હોય છે અને બંધ ધરીથી દૂર બને છે. મિત્રો પાઈ ઇલેક્ટ્રોન જે છે એ હંમેશા ડીલોકલાઇઝ થાય છે આ બંધ, અને બહુ જ એક્ટિવ રિએક્ટિવ હોય છે અને મોટે ભાગે રાસાયણિક પ્રક્રિયામાં એ ભાગ લેતા હોય છે. સિગ્મા બંધ જે છે એની સાથે જ હંમેશા એ અસ્તિત્વ ધરાવે છે, એની સાથે જોડાયેલા પરમાણુઓ જે છે આ એ ગ્રુપ જે છે રોટેટ થઈ શકતા નથી, કારણ કે રિસ્ટ્રિક્ટ કરે છે પાઈ બોન્ડ, અને શેપ ઉપર એ અસર કરતા નથી પાઈ બંધ. તો આમ મિત્રો સિગ્મા અને પાઈ બંધ વિશે આપણે માહિતી મેળવી. તો હંમેશા બે પરમાણુઓ વચ્ચે બંધન થવાથી સિગ્મા કે પાઈ પ્રકારના બંધથી આપણને અણુ મળે છે. તો મિત્રો હવે આપણે હાઇબ્રિડાઇઝેશનના જે પરિકલ્પના છે એને સમજવા પ્રયત્ન કરીએ. તો મિત્રો આપણે સૌ કાર્બનનું બંધારણ જાણીએ છીએ. તો કાર્બનનું બંધારણ છે 1s2 2s2 2p2, અહીંયા આ ઊંધો છે ચત્તો હોવો જોઈએ. તો 1s2 2s2 2p2 આ એનું ભૂતલ અવસ્થાનું બંધારણ છે, બંને ઇલેક્ટ્રોન પેરેલલ છે, આ ઉપરની તરફ આવવો જોઈએ. તો આ રીતે ગોઠવાય છે. મિત્રો એક્સાઇટેડ સ્ટેટમાં એનું બંધારણ જે છે એ 1s2 2s1 અને 2px1 2py1 અને 2pz1 એ પ્રકારે દર્શાવવામાં આવે છે. મિત્રો એ વખતે ત્રણ પ્રકારની શક્યતાઓ ઉત્પન્ન થાય છે. મિત્રો મેં તમને અગાઉ જ વાત કરી એમ હાઇબ્રિડાઇઝેશન એ પરિકલ્પના છે. જ્યારે અણુની રચના થાય છે ત્યારે બે પ્રકારની થિયરી અસ્તિત્વમાં આવે છે, એક વેલેન્સ બોન્ડ થિયરી અને બીજી મોલેક્યુલર ઓર્બિટલ થિયરી. તો વેલેન્સ બોન્ડ થિયરી મુજબ એક એસ કક્ષક અને ત્રણ પી કક્ષક એના ઉપયોગથી આપણે જાણીએ છીએ કે અહીંયા આ ચાર ઇલેક્ટ્રોન એ સંયોજકતા ઇલેક્ટ્રોન છે. જ્યારે સીએચ ફોરની રચના થાય ત્યારે આ ચારેય ખાલી કક્ષકોમાં એક એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજનના ગોઠવાઈને ચાર સીએચ બંધ બને છે અને આપણને
CH4 પ્રાપ્ત થાય છે પણ મિત્રો એક S કક્ષક અને ત્રણ P કક્ષક S કક્ષકના ગુણધર્મો અને આકાર જુદા છે અને P કક્ષકના ગુણધર્મો અને આકાર જુદા છે જ્યારે CH4 ના ચારે બંધ સમાન છે એટલે આપણે અને બીજું CH4 નો આકાર જે છે એ સમચતુષ્ફલકીય છે તો S કક્ષક ગોળાકાર છે અને P કક્ષક PX PY અને PZ એ ત્રણેય એકબીજાને લંબરૂપ છે તો આ ચારે કક્ષકોમાં જો CH જોઈન્ટ થાય તો સમચતુષ્ફલકીય રચના ઇન્ડિવિડ્યુઅલી રીતે આપણે પ્રસ્થાપિત કરી શકતા નથી તો એના માટે હાઇબ્રિડાઇઝેશનની પરિકલ્પના વિચારવામાં આવી એના મુજબ જુદી જુદી પરમાણવીય કક્ષકો એકબીજા સાથે સંમિશ્ર થઈ અને નવી સંકૃત એટલી સંખ્યામાં સંકૃત કક્ષકો બનાવે છે જેને હાઇબ્રિડ ઓર્બિટલ તરીકે ઓળખવામાં આવે છે તો મિત્રો જ્યારે પરમાણુની નજીક બીજા એટમ્સ જોડાવા આવે છે ત્યારે પરમાણુ ઉત્તેજિત અવસ્થામાં આવે છે અને એ વખતે આ S અને P બંને જુદા જુદા પ્રકારની કક્ષકો છે એ સંમિશ્રણ અનુભવે છે અથવા તો એમના વિસ્તારો બદલાઈ અને નવા વિસ્તારો ધરાવતી હાઇબ્રિડ વિસ્તારો ધરાવતી કેવી પી એસપી થ્રી એસપી ટુ કે એસપી સંકૃત કક્ષકો પ્રાપ્ત થાય છે તો મિત્રો જો આ હાઇબ્રિડેશનની એટલે કે સંમિશ્રણ થવાની ઘટનામાં એક એસ અને ત્રણ પી કક્ષકો ભાગ લેતી હોય તો એને એસપી થ્રી સંકૃત કક્ષક કહેવામાં છે ને એસપી થ્રી હાઇબ્રિડાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે મિત્રો હંમેશા બંધનમાં બહારના સેલમાં એટલે કે બાહ્ય કોષમાં રહેલા ઇલેક્ટ્રોન જ હંમેશા ભાગ લેતા હોય છે જેને સંયોજકતા ઇલેક્ટ્રોન તરીકે ઓળખવામાં આવે છે તો અહીંયા ચાર ઇલેક્ટ્રોન સંયોજકતા ઇલેક્ટ્રોન છે આ ઇનર સેલના વન એસના ઇલેક્ટ્રોન કોઈ દિવસ બંધનમાં ભાગ લેતા નથી તો મિત્રો એક એસ અને ત્રણ પી કક્ષકો ભેગી થઈને એસપી થ્રી હાઇબ્રિડાઇઝેશન અનુભવે છે અને આ ચાર કક્ષકોમાંથી ચાર એસપી થ્રી સંકૃત કક્ષકો પ્રાપ્ય બને છે જે ચારે ચારના ગુણધર્મો સરખા હોય છે અને બંને આ ચારે ચાર એકબીજામાં અવકાશમાં મહત્તમ દૂર એકબીજાથી એટલે કે 109.28 ડિગ્રીના ખૂણે જોડાય છે મિત્રો જો સંકરણ જે છે એ એક એસ અને બે પી કક્ષકો વચ્ચે થતું હોય તો એને એસપી ટુ હાઇબ્રિડાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે જ્યારે પી ઝેડ જે છે કક્ષક એ એક પી કક્ષક એ સંકરણમાં ભાગ લેતી નથી તો આમ ત્રણેય એસપી ટુ સંકૃત કક્ષકમાં એક ઇલેક્ટ્રોન અને એક અનહાઇબ્રિડાઇઝ એટલે કે બિન સંકૃત કક્ષકની અંદર એક ઇલેક્ટ્રોન ગોઠવાય છે તો આમ આ એસપી ટુ સંકરણનો એક્સાઇટેડ સ્ટેટ છે મિત્રો એવી રીતે એસ એક એસ ને એક પી ધારો કે પી એક્સ હોય તો એ બંને વચ્ચે સંકરણ થઈને બે બે કક્ષકોમાંથી બે સંકૃત કક્ષકો એસપી સંકૃત કક્ષકો મળે છે મિત્રો અહીંયા ત્રણ એસપી સંકૃત તો 120 ના ખૂણે અવકાશમાં એકબીજાથી મહત્તમ દૂર ગોઠવાય છે જ્યારે અહીંયા બે કક્ષકો એકબીજાથી 180 ડિગ્રીના ખૂણે ગોઠવાય છે જ્યારે બે પી ટુ પી વાય અને ટુ પી ઝેડ આ બે જે કક્ષકો જે છે એ બિન સંકૃત કક્ષકો હોય છે અને એમાં એક ઇલેક્ટ્રોન રહેલા હોય છે તો આ મિત્રો કાર્બનમાં ત્રણ પ્રકારના સંકરણ થઈ શકે છે તમે એ જોયું એક એસ અને ત્રણ પી કક્ષકો મિશ્ર થઈ ચાર સંકૃત કક્ષકો એસપી થ્રી સંકૃત કક્ષકો બનાવે છે જે એકબીજાથી મહત્તમ દૂર સમચતુષ્ફલકીય આકારે 109.28 ના ખૂણે ગોઠવાય છે એસપી ટુ સંકરણ હોય ત્યારે એક એસ અને બે પી કક્ષકોનું મિશ્રણ થઈને એમાંથી કેટલી જ સંખ્યાની ત્રણ એસપી ટુ હાઇબ્રિડાઇઝ ઓર્બિટલ જે સમતુલ્ય હોય છે એકબીજાને એવી ઉત્પન્ન થાય છે અને અવકાશમાં એકબીજાથી મહત્તમ દૂર ટ્રાયગ્લોનર પ્લેનર સ્વરૂપે એટલે કે સમતલ્ય ત્રિકોણ સ્વરૂપે આની વચ્ચેનો ખૂણો જે છે 120 નો હોય છે મિત્રો એસપી સંકરણની અંદર એક એસ અને એક પી કક્ષક એકબીજા સાથે જોડાઈ અને એસપી હાઇબ્રિડાઇઝ ઓર્બિટલ બે ઉત્પન્ન કરે છે અને આ બંને એકબીજાને 180 ના ખૂણે એટલે કે લિનિયર રેખીય
રીતે ગોઠવાય છે. તો મિત્રો આમ સંકરણ જે છે કાર્બનમાં sp3 sp2 અને sp એમ ત્રણ પ્રકારના શક્ય બને છે. મિત્રો હવે થોડી ડિટેલિંગમાં વાત કરીએ તો એક s કક્ષક અને ત્રણ p કક્ષક. આપણે જાણીએ છીએ કે s કક્ષક છે એની શક્તિ ઓછી હોય છે અને p કક્ષકની શક્તિ વધુ હોય છે. તો આ એક s અને ત્રણ p ચારેનું સંમિશ્રણ થઈ અને એમાંથી ચાર એક સરખા ગુણધર્મો ધરાવતી એક સરખો આકાર ધરાવતી એવી ચાર કક્ષકો ઉત્પન્ન થાય છે અને એમાં સંયોજકતાના ચારે ઇલેક્ટ્રોન ગોઠવાય છે. અને જો આપણે ટકાવારીની દ્રષ્ટિએ વાત કરીએ મિત્રો તો sp3 માં s કક્ષકનો ફાળો એ 25% છે, એટલે કે s કેરેક્ટર 25% છે, જ્યારે 75% એ p કેરેક્ટર છે. એટલે ચાર પૈકીની એક s અને ત્રણ p એટલે કે 25:75 એનો રેશિયો છે. તો આમ s કેરેક્ટર જે છે એ sp3 સંકૃત કક્ષકમાં ઓછું હોય છે જ્યારે p કેરેક્ટરનું પ્રમાણ વધુ હોય છે. તો આમ મિત્રો s અને p બંને ગુણધર્મોનું સંમિશ્રણ ધરાવતી sp3 હાઇબ્રિડાઇઝ કક્ષક આપણને પ્રાપ્ત થાય છે. મિત્રો એ જ રીતે તમે જોઈ શકો એક s અને એક p ના સંમિશ્રણ થવાથી જે sp હાઇબ્રિડાઇઝ ઓર્બિટલ બને છે એ 50% s કેરેક્ટર ધરાવે છે, કારણ કે s એક એક છે બંને એટલે 50-50% s અને p કેરેક્ટર હોય છે. તો s કેરેક્ટરનું પ્રમાણ જે છે લક્ષણ એ 50% છે sp સંકૃત કક્ષકમાં. sp2 માં એક s અને બે p એટલે કે 33.33% sp2 માં s કેરેક્ટર હોય છે, જ્યારે p કેરેક્ટર 66.6% હોય છે. મિત્રો sp3 માં અગાઉ વાત કરી એમ 25% s કેરેક્ટર હોય છે. આમ sp3 થી sp2 થી sp તરફ જઈએ એમ s કેરેક્ટરનું s લક્ષણનું પ્રમાણ વધે છે અને પરિણામે જેમ નાની કક્ષકનું પ્રમાણ વધતું જાય એમ કક્ષક નાની થતી જાય અને પરિણામ આપણે કહી શકીએ કે sp3 સંકૃત કક્ષક કરતા sp2 અને sp2 કરતા sp સંકૃત કક્ષકની સાઈઝ કદ એનું નાનું હોય છે અને પરિણામે જોડાતા પરમાણુઓ પણ કેન્દ્રની વધુ ને વધુ નજીક જોડાતા જાય છે, એટલે કે બંધ ક્રમાંક ઘટતો જાય છે એટલે બંધ લંબાઈ ઘટતી જાય છે. મિત્રો અહીંયા સાપેક્ષ શક્તિ દર્શાવેલી છે. તમે જુઓ છો કે s કક્ષક જે છે મેં વાત કરી પ્રમાણે ઓછી શક્તિ ધરાવતી હોય છે, p કક્ષક ત્રણે ત્રણ એ સમશક્તિક હોય છે અને વધુ શક્તિ ધરાવતી હોય છે. જ્યારે પણ એનું સંમિશ્રણ થાય છે ત્યારે એમાંથી sp3 સંકૃત સમચતુષ્ફલકીય આકાર ધરાવતી ચાર ઉત્પન્ન થાય છે, કાં તો ત્રણ સમતલીય ત્રિકોણ ધરાવતી sp2 હાઇબ્રિડ કક્ષકો અથવા તો રેખીય આકાર ધરાવતી બે sp સંકૃત કક્ષકો ઉત્પન્ન થાય છે. મિત્રો આ ત્રણની જો શક્તિની કમ્પેરિઝન કરીએ તો સૌથી ઓછી શક્તિ ધરાવતી કક્ષક એ કઈ હોય છે? sp. ત્યારબાદ એના કરતા વધુ sp2 અને આના કરતા વધુ sp3. અને એનું કારણ શું છે કે s લક્ષણ અહીંયા સૌથી વધુ છે એટલે શક્તિ પણ ઓછી થાય છે. જેમ s લક્ષણનું પ્રમાણ વધતું જાય છે એમ મિત્રો અહીંયા શક્તિ પણ જે છે વધતી જાય છે. તો આપણે બહુ જ સહેલાઈથી આ કક્ષકો જે છે સંકૃત કક્ષકો એના વિશે આપણે માહિતી મેળવી. મિત્રો હવે એક બહુ જ સરળ સરસ ઉદાહરણથી હાઇબ્રિડાઇઝેશનને આપણે સમજવા પ્રયત્ન કરીએ. મિત્રો આપણે કેમેસ્ટ્રીના વિદ્યાર્થી છીએ એટલે આપણે જાણીએ છીએ કલર જે થિયરી છે એના આધારે કે યલો કલરનું કોઈ પણ સોલ્યુશન અને બ્લુ કલરનું બે ભેગા થાય તો હંમેશા ગ્રીન કલર મળે છે. તો s કક્ષક એ ધારો કે યલો છે અને p કક્ષક એ બ્લુ છે તો એ બંનેના સંમિશ્રણથી હાઇબ્રિડાઇઝેશનથી ગ્રીન
रंग धरावती आपने कक्षक मळे छे। आनो अर्थ ए थाय के बे सोल्यूशन ने ज्यारे भेगा करवामां आवे छे त्यारे एमांथी ग्रीन कलर नुं सोल्यूशन उत्पन्न थाय छे। आ ग्रीन कलर नी अंदर आ येलो कलर पण होय छे अने ब्लू कलर पण होय छे। एवी रीते आ एस कक्षक जे छे ए संपूर्णपणे પોતાના ગુણધર્મો ધરાવે છે। પી કક્ષક પણ સંપૂર્ણપણે પોતાના ગુણધર્મો ધરાવે છે, પણ જે હાઇબ્રિડાઇઝ કક્ષક છે, સંકૃત કક્ષક, એ એસ અને પી ના મિશ્ર ગુણધર્મો ધરાવે છે। તો આમ આપણે આ કલર થિયરીના આધારે પણ સંકરણને સમજવા પ્રયત્ન કર્યો। મિત્રો, મેં તમને હમણાં જ વાત કરી એ પ્રમાણે કે એસપી થ્રી, એસપી ટુ અને એસપી તરફ જમણી તરફ જઈએ, અહીંયા એસ કેરેક્ટર, એસ લક્ષણનું પ્રમાણ 25% છે, અહીં 33.3% છે, જ્યારે અહીંયા 50% છે। તો જમણી તરફ જઈએ એમ એસ લક્ષણ વધે છે, અને એસ કક્ષક નાની હોવાથી એસપી થ્રી કરતા એસપી ટુ ને એસપી ટુ કરતા એસપી સંકૃત કક્ષકની સાઈઝ અથવા તો કદ જે છે ઓર્બિટલનું એ ઘટતું જાય છે। અને મિત્રો, ઘટતું જાય તો કેન્દ્રથી આ લૂપનું અંતર પણ જે નાનું થતું જાય છે, અને પરિણામે જોડાતો પરમાણુ એ એસપી થી એસપી ટુ થી એસપી તરફ જઈ એમ વધુ ને વધુ નજીક આવે છે। આનો અર્થ એમ થયો કે ધારો કે અહીંયા કાર્બન હોય ને હાઇડ્રોજન હોય, તો અહીંયા બનતો સીએચ બંધ જે છે એ લાંબો હોય છે, એની સરખામણીમાં આ સીએચ બંધ એસપી ટુ સીએચ બંધ એ ટૂંકો હોય છે, જ્યારે એસપી સીએચ બંધ જે છે એ બહુ જ ટૂંકો હોય છે, અને પરિણામે વધુ મજબૂતાઈથી હાઇડ્રોજન જોડાયેલો હોય છે। તો આમ કહી શકાય કે આ ત્રણેયમાં આ હાઇડ્રોજન દૂર હોય છે કેન્દ્રથી, જ્યારે આ નજીક એના કરતા વધુ નજીક, અને પરિણામે ઇલેક્ટ્રોનેગેટિવિટી, એસિડ બેઝ ગુણધર્મ, બીજા ઘણા બધા ગુણધર્મોમાં ફેરફાર, જો બંધ લંબાઈ, બરોબર। તો આમ સંકરણ જે છે એ ભૌતિક ગુણધર્મો ઉપર, રાસાયણિક ગુણધર્મો ઉપર પણ અસર કરે છે। મિત્રો, આપણે સૌ પ્રથમ એસપી થ્રી હાઇબ્રિડાઇઝેશનને સમજવા પ્રયત્ન કરીએ। મિત્રો, આપણે સૌ પ્રથમ મિથેનનું ઉદાહરણ લઈ અને એસપી થ્રી હાઇબ્રિડાઇઝેશન કેવી રીતે થાય છે એનો એક સરસ વિડીયો જે છે હું તમારી સમક્ષ રજૂ કરું છું। મિત્રો, આપણે જાણીએ છીએ કે એક એસ અને ત્રણ પી કક્ષક જ્યારે સંમિશ્રણ થાય છે ત્યારે એમાંથી એસપી થી સંકૃત કક્ષક ઉત્પન્ન થાય છે। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક એસ કક્ષક, આ એક્સ ધરી ઉપર પી એક્સ, વાય ધરી ઉપર પી વાય અને પી ઝેડ, એ ત્રણેય ભેગી થઈ અને આપણને સમચતુષ્ફલકીય આકાર ધરાવતી એસપી થ્રી સંકૃત કક્ષક। મિત્રો, કેવી રીતે એનું સંમિશ્રણ થાય છે એ અહીંયા દર્શાવેલું છે। તમે જોઈ શકો છો કે સરસ ચારેય કક્ષકો એકબીજાથી 109.28 ના કોણે સમચતુષ્ફલકીય આકારે ગોઠવાય છે, અને મિત્રો આ સમચતુષ્ફલકીયના ચારેય ખૂણાએ જોડાતા હાઇડ્રોજન દ્વારા આ રચના થાય છે। મિત્રો, હાઇબ્રિડાઇઝેશન ની અંદર, ખાસ કરીને એસપી થ્રી હાઇબ્રિડાઇઝેશન ની અંદર જે ચારેય કક્ષકો એસપી થ્રી ઉત્પન્ન થાય છે એ સંપૂર્ણ સરખી હોય છે। મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એસપી થ્રી હાઇબ્રિડાઇઝ કક્ષક ની અંદર મિથેન નું ઉદાહરણ લઈ આ બાબતને આપણે સમજવા પ્રયત્ન કરીએ। મિત્રો, મિથેનમાં, ઇથેનમાં, એમોનિયામાં અને પાણીમાં H2O માં આ ચારે ચાર ઉદાહરણમાં એસપી થ્રી સંકરણ જોવા મળે છે। સૌ પ્રથમ આપણે CH4નું ઉદાહરણ લઈએ। મિત્રો, એસપી થ્રી સંકરણ થવાથી ચાર એસપી થ્રી સંકૃત કક્ષકો એની સાથે હાઇડ્રોજન જોડાવાથી ચાર એસપી થ્રી એસ બંધ બને છે સિગ્મા। કેવી રીતે થાય છે? તો આ ભૂતલ અવસ્થાનું બંધારણ અહીંયા દર્શાવે 1s2 2s2 2p2। મિત્રો, જ્યારે ઉત્તેજિત અવસ્થા થાય છે, સંકરણ થાય છે, ત્યારે આ રીતના ચારે કક્ષામાં એક એક ઇલેક્ટ્રોન ઉત્તેજિત અવસ્થામાં ગોઠવાય છે। તો મિત્રો, આ
एसपी कार्बन नी अंदर उत्तेजित अवस्था नु आ बंधारण छे। हवे जारे CH4 नी रचना थाय छे त्यारे शुं थाय छे मित्रों, तो CH4 ना मध्यस्थ कार्बन मां सौ प्रथम संकरण थवाथी चार sp3 संकृत कक्षको उत्पन्न थाय छे अने एनी साथे चारे बाजूथी हाइड्रोजन जोड़ाई अने sp3s बंध चार CH बंध मळे छे। तो sp3s सिग्मा बंध द्वारा चार CH बंध द्वारा आपणने CH4 ની રચના મળે છે। દરેક HCH બંધ જે છે 109.28 નો ખૂણો ધરાવે છે। તો આમ મિથેન ની અંદર sp3 હાઇબ્રિડાઇઝેશન જોવા મળે છે। મિત્રો, આપણે બહુ જ સહેલાઈથી sp3 હાઇબ્રિડાઇઝેશન મિથેન માં કેવી રીતે થાય છે એ જોયું। આપણે અન્ય એક ઉદાહરણમાં ઇથેનમાં અને એમોનિયામાં કેવી રીતે sp3 હાઇબ્રિડાઇઝેશન થાય છે એ જોઈએ। મિત્રો, ઇથેનની અંદર CH3CH3 નું બંધારણ છે અને બે કાર્બન મધ્યસ્થ આવેલા છે અને બંને કાર્બન sp3 સંકરણ ધરાવે છે। તો મિત્રો, કેવી રીતે થાય છે? તો બે કાર્બન જે છે એ sp3 એકબીજા સાથે આ બંધ બને છે, sp3 સિગ્મા બંધ। તો કેવી રીતે બંધ બને છે? ચાર sp3s બંધ છે, CH બંધ। મિત્રો, સૌપ્રથમ કાર્બન નું બંધારણ ભૂતલ અવસ્થાનું તમે જોઈ શકો છો, 1s2 2s2 2p2। ત્યારબાદ ઉત્તેજિત અવસ્થાનું બંધારણ જે છે અને એમાં 1s નો ઇલેક્ટ્રોન જે છે 2p માં જાય છે। હવે આવા બે કાર્બન કે જેમાં એક s અને બે p કક્ષકો એકબીજા સાથે સંમિશ્ર થાય છે, તો જુઓ એક s અને ત્રણ p છે એ પૈકીની કોઈ પણ બે કક્ષકો એકબીજા સાથે મિશ્ર થાય છે, ત્રણ કક્ષકો એકબીજા સાથે મિશ્ર થાય છે અને આવી રીતે બે કાર્બન જે છે sp3 સંકુ એટલે sp3 sp3 સિગ્મા બંધ અને sp3s સિગ્મા બંધ 3 અને 3 6 એમ ઇથેનની અંદર આપણને 6 CH બંધ અને 1 CC બંધ એમ 7 સિગ્મા બંધ જોવા મળે છે। તો મિત્રો, આમ ઇથેનની અંદર આપણે sp3 હાઇબ્રિડાઇઝેશન કેવી રીતે થાય છે એ આપણે સમજ્યા। તમે તમારી સ્ક્રીન ઉપર આકૃતિ સરસ જોઈ શકો છો અને આ રીતે આપણે ઇથેનને લખીએ છીએ। મિત્રો, આ કાર્બન જે છે એ પણ સમચતુષ્ફલકીય આકાર અને પેલો કાર્બન પણ સમચતુષ્ફલકીય આકાર ધરાવે છે અને બંનેના ખૂણે તમે જો 3 હાઇડ્રોજન આ બાજુ છે અને અહીંયા 3 હાઇડ્રોજન છે ને। મિત્રો, એમોનિયામાં કેવી રીતે હાઇબ્રિડાઇઝેશન sp3 થાય છે એ આપણે સમજીએ। એમોનિયાની અંદર મધ્યસ્થ પરમાણુ નાઇટ્રોજન છે અને એનું બંધારણ જે છે 1s2 2s2 અને 2p3, કુલ 5 ઇલેક્ટ્રોન સંયોજકતા ઇલેક્ટ્રોન છે। તો 2s2 2px1 2px y1 અને 2pz1, તો આના સંયોજકતા ઇલેક્ટ્રોન કુલ 5 છે। મિત્રો, નાઇટ્રોજનમાં પણ આ 5 ઇલેક્ટ્રોનમાં 1 2 3 અને અહીંયા 2 એમ ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય છે sp3 સંકૃત કક્ષકમાં। તો નાઇટ્રોજન સાથે 3 હાઇડ્રોજન sp3s બંધ બનાવે છે, જ્યારે અહીંયા આ લૂપમાં લોન પેર ઇલેક્ટ્રોન રહેલા હોય છે। તો આમ નાઇટ્રોજન એમોનિયાની અંદર 3 CH NH બંધ જે sp3s પ્રકારના હોય છે સિગ્મા બંધ, જ્યારે 1 જે છે sp3 કક્ષકમાં લોન પેર ઇલેક્ટ્રોન રહેલા હોય છે। તો આમ ત્રિકોણીય પિરામિડ આકારનો અણુ એનો આકાર જે છે એ આપણે
આ બંધારણના આધારે સમજાવી શકીએ છીએ. તો એમોનિયાનું બંધારણ જે છે એ અહીંયા આપણે સમજ્યા મિત્રો. આમ આપણે કહી શકીએ કે sp3 હાઇબ્રિડાઇઝેશન જે છે એમાં જો કાર્બનની વાત હોય તો એમાં ચાર ગ્રુપ જોડાયેલા હોય છે અને sp3 હાઇબ્રિડ ઓર્બિટલ જે છે એમાં s કક્ષકનો ફાળો 25% અને p કક્ષકનો ફાળો 75% હોય છે. ચારેય sp3 હાઇબ્રિડ કક્ષકો એ જેને કહેવાય કે એક સમાન હોય છે, સમતુલ્ય હોય છે અને સમચતુષ્ફલકના કોર્નર ઉપર એના ચારે ખૂણા જે છે એ જોડાયેલા હોય છે sp3 સંકૃત કક્ષકના મધ્યસ્થ પરમાણુથી. તો આમ ખૂણો જે છે 109.28 તમને જોવા મળે છે. તો ચારે sp3 સંકૃત કક્ષકો 109.28 ખૂણે જે સમચતુષ્ફલકના કોર્નરના માં જોડાયેલી હોય છે. મિત્રો હંમેશા sp3 સંકૃત કક્ષક જે છે એ સિગ્મા બંધનું નિર્માણ કરે છે. તો આમ sp3 હાઇબ્રિડાઇઝેશન વિશે આપણે માહિતી મેળવી. મિત્રો હવે ત્યારબાદ sp2 હાઇબ્રિડાઇઝેશન એટલે શું? તો ઇથિલિનના બંધારણથી આપણે આ sp3 હાઇડ્રેશનને સમજવા પ્રયત્ન કરીએ. તો મિત્રો અહીં પણ એક સરસ વિડીયો છે જેના આધારે આપણે આ બાબતને સમજવા પ્રયત્ન કરીશું. મિત્રો આપણે જાણીએ છીએ ટ્રાયગોનલ હાઇબ્રિડાઇઝેશન પણ આને કહેવામાં આવે છે. એક એસ કક્ષક અને બે પી કક્ષક ભેગી થઈને 3 sp2 સંકૃત કક્ષકો બનાવે છે જે અવકાશમાં મહત્તમ દૂર 120 ડિગ્રીના ખૂણે ગોઠવાય છે. મિત્રો sp3 સંકરણને ચતુષ્ફલકીય સંકરણ તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યારે અહીંયા સમતલ્ય ત્રિકોણ હાઇબ્રિડાઇઝેશન તરીકે ટ્રાયગોનલ હાઇબ્રિડાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. તો પી કક્ષકોનું એક એસ અને બે પી કક્ષકોનું સંમિશ્રણ કેવી રીતે થાય છે અહીંયા બહુ સરસ રીતે દર્શાવેલું છે. ત્રણેય sp2 સંકૃત કક્ષક અવકાશમાં એકબીજાથી મહત્તમ દૂર 120 ખૂણે સમતલ્ય ત્રિકોણ સ્વરૂપે ગોઠવાય છે અને આ જે લૂપ જે છે ત્યાં બીજા પરમાણુઓ જોડાઈ અને સમતલ્ય ત્રિકોણ આકાર ધરાવતા સંયોજનો આપણને પ્રાપ્ત બને છે. તો મિત્રો ઉદાહરણ તરીકે BCl3 બોરોન ટ્રાઇક્લોરાઇડ, BF3 બોરોન ટ્રાઇફ્લોરાઇડ, ઇથિલિન, બેન્ઝીન, સલ્ફર ડાયોક્સાઇડ, આ બધા જ અણુઓ માં મધ્યસ્થ પરમાણુ એ sp2 સંકરણ એટલે કે ટ્રાયગોનલ હાઇબ્રિડાઇઝેશન ધરાવે છે અને એ ત્રિકોણીય રચના ધરાવતા હોય છે. તો આપણે મિત્રો અહીંયા BCl નું ઉદાહરણ લઈ અને આ બાબતને સમજવા પ્રયત્ન કરીશું. તો BCl3 માં મધ્યસ્થ પરમાણુ B હોય છે અને 3 Cl સાથે આ રીતે જોડાય છે. મિત્રો અહીંયા જે મધ્યસ્થ B પરમાણુ છે એ 1s2 2s2 2p1 એટલે કે બાહ્ય કોષમાં 3 ઇલેક્ટ્રોન આવેલા છે. તો સંયોજકતા ઇલેક્ટ્રોન 3 જે છે એ ભૂતલ અવસ્થામાં આ રીતે ગોઠવાયેલા હોય છે. ઉત્તેજિત અવસ્થામાં s કક્ષકનો ઇલેક્ટ્રોન p માં જાય છે. તો ઉત્તેજિત અવસ્થાનું બંધારણ બોરોનનું અહીંયા દર્શાવેલું છે. મિત્રો જ્યારે સંકરણ થાય છે ત્યારે s કક્ષકનો એક ઇલેક્ટ્રોન, એક s કક્ષક અને બે p કક્ષક એકબીજા સાથે સંમિશ્રણ થઈ અને 3 sp2 સંકૃત કક્ષકો એકબીજાથી મહત્તમ દૂર 120 ખૂણે ગોઠવાય એ રીતે
प्राप्य बने छे। त्रणेय कक्षक में एक एक इलेक्ट्रॉन रहेला होय छे। मित्रों सीएल नी वात करिए तो सीएल नु बंधारण 1s2 2s2 2p6 3s2 3p એટલે કે સાત ઇલેક્ટ્રોન બાહ્ય કોષમાં સંયોજકતા કોષમાં આવેલા હોય છે, એમાં 3p કક્ષકમાં 5 ઇલેક્ટ્રોન હોય છે। મિત્રો તો એક જે p કક્ષક જે છે જેમાં એક ઇલેક્ટ્રોન છે ત્યાંથી એ ત્રણેય સીએલ આ ખૂણામાંથી બોરોન મધ્યસ્થ પરમાણુ સાથે કે જેમાં sp2 સંકૃત કાર્બન છે એ બોરોન છે પરમાણુ ત્યાં એ જોડાય છે અને BCl3 ની રચના કરે છે અને sp2 જેને કહેવાય sp2 2p બંધ આપણને પ્રાપ્ય બને છે। મિત્રો અહીં તમને ફરીથી આ બંધારણ તમે જોઈ શકો છો sp2 p બંધ બને છે। તો આપણે સાથે સાથે ઇથિલિનનું હાઇબ્રિડાઇઝેશન સમજીશું। મિત્રો બંને કાર્બનમાં એ જ પ્રમાણે સમતલીય ત્રિકોણ અને ત્રણ અને ઇલેક્ટ્રોન એક ઇલેક્ટ્રોન જે છે એ બિન સંકૃત કક્ષકમાં રહેલો હોય છે। કાર્બનની વાત કરીએ તો 1s2 2s2 2p2 એનું ભૂતલ અવસ્થાનું બંધારણ છે। ઉત્તેજિત અવસ્થામાં ઇલેક્ટ્રોન એ પી કક્ષકમાં જાય છે, જ્યારે કાર્બનનું સંકરણ sp2 થાય છે ત્યારે એક s કક્ષક અને બે p કક્ષક એ સંમિશ્રણ સંકરણમાં ભાગ લે છે, જ્યારે એક કક્ષક p કક્ષક સંકરણમાં ભાગ લેતી નથી। તો આમ એકબીજાને 120 ના ખૂણે એવી ત્રણ sp2 સંકૃત કક્ષકમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવાય છે, જ્યારે મધ્યસ્થ કાર્બન ઉપર PZ કક્ષક કે જેમાં એક એક ઇલેક્ટ્રોન રહેલા હોય છે। તો આ ત્રણ લાલ જે છે sp2 સંકૃત કક્ષકો છે, જ્યારે આ જે છે એ p કક્ષક છે જે સંકૃત થયેલી હોતી નથી। તો sp2 sp2 સિગ્મા બંધ અને sp2s એવા ચાર CH બંધ। તો મિત્રો આ PZ કક્ષક જે છે એમાં એક એક ઇલેક્ટ્રોન હોય છે અને આ એક એક ઇલેક્ટ્રોન નું સાઇડ પરથી આચ્છાદન થવાથી બંધ ધરીથી દૂર પાઈ પ્રકારનો બંધ બને છે। તો આમ એક CC બંધ, ચાર CH બંધ અને એક CC પાઈ બંધ આમ પ્રાપ્ત થાય છે। મિત્રો તો અહીંયા ઇથિલિનનું આ આપણને બંધારણ તમે જોઈ શકો છો, તો અહીં પણ એક ત્રિકોણ જેવું થાય છે, અહીં પણ એક ત્રિકોણ જેવું થાય છે। તો આમ મિત્રો ઇથિલિન જે છે એમાં આવેલ કાર્બન એ sp2 સંકૃત કાર્બન હોય છે। મિત્રો અહીંયા પણ એક ફિગરથી આ જ બાબતને સમજાવવા પ્રયત્ન કર્યો છે। તો સૌ પ્રથમ શું થાય છે તો કે કાર્બન અને કાર્બન વચ્ચે આ સિગ્મા બંધન છે, તો અહીંયા sp2 સિગ્મા બંધ બને છે, જ્યારે બંને કાર્બન ઉપર રહેલી PZ કક્ષકો કે જે સંકરણમાં ભાગ લેતી નથી એટલે બિન સંકૃત કક્ષકો એમાં સાઇડ પર આચ્છાદન થવાથી બંધ ધરીની ઉપર અને નીચે એમ બે લૂપ ધરાવતી પાઈ કક્ષક અથવા તો પાઈ બંધ આપણને પ્રાપ્ય બને છે। તો વચ્ચેના ભાગમાં બંધ ધરી ઉપર સિગ્મા બંધ અને બંધ ધરીથી દૂર એને પેરેલલ આપણને પાઈ બંધ મળે છે। તો આમ સિગ્મા અને પાઈ બંધ એક સામટા કાર્બન કાર્બન પર મળે છે, જેને કારણે અહીંયા મુક્ત ભ્રમણ શક્ય બનતું નથી। તો પાઈ બંધના આવવાથી જે સિંગલ બંધનું સિગ્મા બંધનું રોટેશન જે છે એ અટકી જાય છે। તો અહીં ફરીથી બંધારણ દર્શાવેલું છે, તમે જોઈ શકો છો sp2 s બંધ CH બંધ એવા ચાર છે, તો 1, 2 અને 3 આ sp2 સંકૃત કક્ષકો છે, એવી રીતના આ કાર્બનની sp2 સંકૃત કક્ષકો આ બે છે, જ્યારે PZ કક્ષક જે છે એ આ ત્રિકોણને લંબરૂપ છે, તો એનું સાઇડ પર આચ્છાદન થવાથી આવી રીતના પાઈ બંધ આપણને પ્રાપ્ય બને છે। તો મિત્રો
અહીંયા આપણે ઇથિલિનમાં રહેલું sp2 સંકરણ કાર્બનનું કેવી રીતે થાય છે એ સમજવા પ્રયત્ન કર્યો. મિત્રો, હવે આપણે sp સંકરણ વિશે વાત કરીએ. sp સંકરણનું ઉદાહરણ જે છે ઇથાઇન અથવા તો એસિટિલિન. તો મિત્રો, CH ટ્રિપલ બોન્ડ CH. તો આ વિડિયોથી પણ આપણે એસિટિલિનનું અથવા તો ઇથાઇનનું બંધારણ સમજવા પ્રયત્ન કરીએ. મિત્રો, કાર્બનનું ઉત્તેજિત અવસ્થાનું બંધારણ અહીંયા દર્શાવેલું છે. 2s1, 2px1, 2py1 અને 2pz1. મિત્રો, એક s ને એક p વચ્ચે સંકરણ થાય છે જ્યારે py ને pz કક્ષકો એ બિન સંકૃત રહે છે, એટલે કે સંકરણમાં ભાગ લેતી નથી. ચારેય બે sp સંકૃત કક્ષક અને બે બિન સંકૃત કક્ષકોમાં એક એક ઇલેક્ટ્રોન ગોઠવાય છે. હવે આ હાઇબ્રિડાઇઝ સ્ટેટમાં દરેક બે સંકૃત કક્ષકો એકબીજાને 180 ના ખૂણે રેખીય અવસ્થામાં ગોઠવાયેલી હોય છે. જ્યારે PY ને PZ એને લંબરૂપ હોય છે. તમે મિત્રો જુઓ છો કે બે કાર્બન છે, આ અને આ, આ બંને જે છે એ sp સંકૃત યલો કલરની કક્ષકો છે. એવી નાની પણ sp સંકૃત કક્ષકો છે. જે બંને કાર્બન જોડાય છે એકબીજા સાથે sp સંકૃત કાર્બન, એટલે એક કાર્બન, ધારો કે આ કાર્બનની વાત કરી તો એક ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન, એક PY માં અને એક PZ માં. એવી રીતના અહીં પણ એક એક PY PZ. તો આ બંને CH બંધ છે, એ sp S બંધ છે, બે સિગ્મા બંધ. જ્યારે આ sp sp સિગ્મા બંધ છે. તો યલો કલરના બંધ જે છે એ સિગ્મા પ્રકારના બંધ છે. જ્યારે PY PY ના સાઈડ આચ્છાદનથી આપણને એક પાઈ બંધ અને PZ PZ ના સાઈડ ના આચ્છાદનથી આપણને કયો પી બીજો પાઈ બંધ મળે છે. તો આમ કાર્બન વચ્ચે એક સિગ્મા અને બે પાઈ એમ કુલ ત્રણ બંધનું નિર્માણ થાય છે. મિત્રો, અહીંયા જે sp સંકૃત કક્ષકનો આકાર રેખીય છે, 180 નો ખૂણો છે અહીંયા. તો અહીંયા બોન્ડ એંગલ જે છે 180 છે, અને પરિણામે સમગ્ર અણુ જે છે એ સમ રેખીય જોવા મળે છે, લિનિયર જોવા મળે છે. તો આમ આપણે અહીંયા એસિટિલિનનું બંધારણને આધારે આપણે સમજવા પ્રયત્ન કરો. તો ઇથાઇનનું અહીંયા બીજું એક પિક્ચર આપેલું છે. તમે જોઈ શકો છો કે આ કાર્બન જે છે એના પિંક કલરના બે એસપી સંકૃત કક્ષકો છે, જ્યારે આ બ્લુ કલરની PY અને PZ. એવી રીતે અહીં પણ આ બે પિંક કલરની છે એસપી સંકૃત કક્ષકો એકબીજાના 180 ના ખૂણે, આ PY અને આ PZ. તો અહીંયા આ બેના જોડાણથી એસપી એસપી કાર્બન કાર્બન સિગ્મા બંધ બને છે, જ્યારે અહીંયા એસપી એસ CH બંધ બને છે સિગ્મા પ્રકારનો, અહીં પણ એસપી એસ. તો બે CH બંધ એ કયા છે? એસપી એસ પ્રકારના. જ્યારે કાર્બન કાર્બન વચ્ચે સિગ્મા ઉપરાંત PY અને PZ ના સાઈડ પરના આચ્છાદનથી બે પાઈ બોન્ડ પ્રાપ્ત થાય છે. તો આમ મિત્રો ઇથાઇનનું બંધારણ જે છે એમાં કાર્બનનું સંકરણ એસપી સંકરણ જોવા મળે છે. મિત્રો, આમ એસપી સંકરણ જે છે એમાં હંમેશા કાર્બન સાથે બે ગ્રુપ્સ જોડાયેલા હોય છે. એસપી સંકરણની અંદર એસ કેરેક્ટર 50% અને પી કેરેક્ટર પણ 50% હોય છે, અને બંધ ખૂણો 180 નો હોય છે બે ઓર્બિટલ વચ્ચેનો, સંકૃત ઓર્બિટલ વચ્ચેનો. મિત્રો, એસપી હાઇબ્રિડ ઓર્બિટલ જે છે એ સિગ્મા બંધ સાથે જ એને પેરેલલ થતી હોય છે, અને પાઈ બંધ જે છે એ આ સિગ્મા બંધને બે પેરેલલ બંધ કરીથી દૂર બનતા હોય છે. તો
અહીંયા ટ્રિપલ બંધ બને છે કે જેમાં એક સિગ્મા અને બે પાઈ પ્રકારના બંધ જોવા મળે છે. મિત્રો તમે જોઈ શકો છો કે જ્યારે પણ આ ચારે ચાર એસ અને ત્રણ પી કક્ષકો જુદી જુદી બતાવેલી છે, એટલે કે પરમાણુ જ્યારે ફ્રી હોય ત્યારે આ રીતે જોવા મળે છે. પણ જો એસ અને પી નું સંકરણ થાય કોઈ પણ એકનું, ત્યારે આ પ્રકારે આ વચ્ચેની એસ અને પી એના વચ્ચે થવાથી આપણને એસપી પ્લસ પીઝેડ આ રીતે હાઇબ્રિડાઇઝેશન જોવા મળે છે. જ્યારે ત્રણ કક્ષકોનું એક એસ ને પી નું થાય ત્યારે એકબીજાને 120 ના ખૂણે આ ગ્રીન ત્રણ અને જે આ બિન સંકૃત કક્ષક પી ઝેડ એ અહીંયા દર્શાવેલી છે, તો ગ્રીન જે છે એસપી ટુ છે. જ્યારે મિત્રો એક એસ અને ત્રણે પી સંમિશ્રિત થાય ત્યારે એસપી થ્રી સંકૃત કક્ષક પ્રાપ્ત થાય છે અને એકબીજાને જેને કહેવાય કે 109.28 ના ખૂણે સમચતુષ્ફલકીય આકારે ગોઠવાય છે. મિત્રો આમ આપણે સમગ્ર રીતે એસપી થ્રી એસપી ટુ અને એસપી સંકરણને સમજવા પ્રયત્ન કર્યો. મિત્રો બહુ સરસ વિડીયો દ્વારા આ બાબતને બહુ ઝડપથી આપણે ફરી સમજી લઈએ. અહીંયા તમારી સ્ક્રીન ઉપર હું એક વિડીયો સ્ટાર્ટ કરું છું જેમાં હાઇબ્રિડાઇઝેશન જુદા જુદા તમામ અને શેપ અણુઓનો એની સાથે કેવી રીતે બદલાય છે એ સમજાવવા પ્રયત્ન કરેલો છે. મિત્રો આપણે જાણીએ છીએ કે વેલેન્સ બોન્ડ થિયરી જે છે એ અણુના આકારને સમજાવવામાં સફળ થતી નથી, એટલે જો હાઇબ્રિડાઇઝેશનની પરિકલ્પના આપણે લઈએ અને આ પરમાણ્વીય કક્ષકોનું જોડાણ પહેલા સંકરણ થતું હશે એવું જો કલ્પીએ તો જ આ બાબતને આપણે સમજાવી શકીએ છીએ. તો બહુ જ સિમ્પલ ઉદાહરણથી આ બાબતને સમજવા પ્રયત્ન કરીએ કે જો એક એસ એટલે કે ટુ એસ કક્ષક અને ટુ પી કોઈ પણ એક આ બંને કક્ષકો જો સંમિશ્રણ થાય તો એ બંનેનું મેથેમેટિકલ ગાણિતિક રીતે એમાંથી બે કક્ષકો નિર્માણ પામે છે. આ બંને હાઇબ્રિડ કક્ષકો બિલકુલ સિમિલર હોય છે, એમના ગુણધર્મો બિલકુલ સરખા હોય છે. એને સિમ્પ્લિફાઈ ફોર્મમાં આ રીતે દર્શાવવામાં આવે છે, એનો એક લૂપ મોટો અને બીજો લૂપ નાનો હોય છે. મિત્રો બોક્સ બંધારણમાં આપણે વાત કરીએ તો સૌ પ્રથમ બેરિલિયમની વાત કરીએ તો બેરિલિયમ પરમાણુ જે છે એ 2H1H2 2H2 બંધારણ ધરાવે છે, એટલે સંયોજકતા કોષમાં માત્ર બે ઇલેક્ટ્રોન છે. ઉત્તેજિત અવસ્થામાં એસ પી સંકરણ થવાથી એક એસ ને એક પી નું સંમિશ્રણ થઈ આ જે બે ઇલેક્ટ્રોન જે છે આમાં ગોઠવાઈ જાય છે. તો સંકરણ સંકૃત કક્ષકો જે છે એસપી એમાં બે ઇલેક્ટ્રોન ગોઠવાઈ ગયા, જ્યારે 2PX 2PY એટલે બે કક્ષકો બિન સંકૃત રહે છે. અહીંયા એનું બોક્સ રચના દર્શાવેલી છે અને આકાર કક્ષકોના અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. તો એક પી અને એક એસ ભેગી થઈને આ રીતે મળે છે. મિત્રો અહીંયા બેરિલિયમ પરમાણુનું બંધારણ આપેલું છે, જ્યારે કશું જોડાયેલું ના હોય ત્યારે ત્યારે 2s માં બે ઇલેક્ટ્રોન રહેલા હોય છે. મિત્રો જ્યારે એસપી સંકરણ થાય છે અને બે સીએલ પરમાણુઓ નજીક આવે છે ત્યારે અહીંયા પરમાણીય હાઇબ્રિડાઇઝેશન થાય છે અને બે એસપી સંકૃત કક્ષકો ઉત્પન્ન થાય છે અને એમાં એક એક ઇલેક્ટ્રોન રહેલા હોય છે. એની સાથે આ સીએલ કક્ષક જે છે એની 3p ઇલેક્ટ્રોન જે છે એ ડોનેટ કરીને જોડાય છે. તો આમ BeCl2 એ બોરોન પરમાણુના એસપી સંકરણ દ્વારા આ 180 ના ખૂણે પણ આપણે સમજાવી શકીએ છીએ. મિત્રો હવે આપણે બેરિલિયમ જે છે એ બોરોન ટ્રાયફ્લોરાઇડનું ઉદાહરણ સમજીએ. મિત્રો બોરોન ટ્રાયફ્લોરાઇડમાં તમે જોઈ શકો છો કે એસપી ટુ હાઇબ્રિડાઇઝેશનમાં એક એસ અને ત્રણ પી થવાથી ત્રણ એસપી ટુ હાઇબ્રિડાઇઝ કક્ષક મળે છે, જેમાં આ ત્રણ ઇલેક્ટ્રોન ગોઠવાઈ જાય છે. જ્યારે એક પી કક્ષક અનહાઇબ્રિડાઇઝ રહે છે,
मित्रों અહીંયા તમે જોઈ શકો છો કે એકલું બોરોનનું આ બંધારણ છે એમાં ત્રણ ઇલેક્ટ્રોન આ રીતે ગોઠવાયેલા જોવા મળે છે મિત્રો હવે ત્રણ ફ્લોરિન જ્યારે નજીક આવે છે ત્યારે આ બોરોનનું sp2 સંકરણ થાય છે અને ત્રણ sp2 સંકૃત કક્ષકો આપણને પ્રાપ્ય બને છે અને ત્રણેયમાં રહે ફ્લોરિન જે છે 2p કક્ષકના ઇલેક્ટ્રોન એમાં ગોઠવાય છે મિત્રો અને bf3 નું આપણને રચના પ્રાપ્ય બને છે મિત્રો અહીંયા sp3 સંકરણને આપણે સમજવા પ્રયત્ન કરીએ sp3 સંકરણમાં sp અને 3 એક s અને 3 p કક્ષક 4 sp3 સંકૃત કક્ષક બનાવે છે જેમાં 4 સંયોજતા ઇલેક્ટ્રોન ગોઠવાઈ જાય છે એટલે કે કાર્બન ની ચારે તરફ જ્યારે આ એકલો કાર્બન છે એમાં 4 ઇલેક્ટ્રોન પણ જ્યારે હાઇડ્રોજન આવે છે ત્યારે કાર્બનમાં સંકરણ થાય છે અને 4 sp3 સંકૃત કક્ષક કે જેમાં એક એક ઇલેક્ટ્રોન રહેલો છે અને એ હાઇડ્રોજન સાથે જોડાય છે અને 109.28 ના ખૂણે ધરાવતો સમચતુષ્ફલકીય CH4 આપે છે મિત્રો નાઇટ્રોજનમાં એટલે કે NH3 માં પણ sp3 સંકરણ જોવા મળે છે એમાં 5 ઇલેક્ટ્રોન સંયુક્તા કોષમાં આવેલા છે 1s અને 3p દ્વારા 4 sp3 સંકૃત કક્ષકો કે જેમાં 5 ઇલેક્ટ્રોન આ રીતે ગોઠવાય છે એટલે કે 1 ઇલેક્ટ્રોન પેર લોન પેર જો તરીકે અહીંયા મળે છે મિત્રો નાઇટ્રોજન જ્યારે એકલો હોય ત્યારે આ રીતે ગોઠવાયેલો હોય છે હવે 3 હાઇડ્રોજન જ્યારે નજીક આવે છે ત્યારે એનું રીશફલિંગ થઈને હાઇબ્રિડાઇઝેશન થાય છે 4 sp3 સંકૃત કક્ષકોમાં 5 ઇલેક્ટ્રોન ગોઠવાય છે અને 3 હાઇડ્રોજન NH બંધ દ્વારા જોડાય છે એક લોન પેર ઇલેક્ટ્રોન તરીકે રહે છે ઓક્સિજન H2O માં પણ મિત્રો ઓક્સિજનનું બંધારણ અહીંયા દર્શાવેલું છે એમાં પણ sp3 સંકરણ જોવા મળે છે 4 sp3 સંકૃત કક્ષકોમાં કુલ 6 ઇલેક્ટ્રોન આ રીતે ગોઠવાય છે અને 2 લોન પેર તરીકે હોય છે જ્યારે 2 કક્ષકો sp2-3 કક્ષકો ખાલી હોય છે મિત્રો હવે આપણે જોઈ શકીએ છીએ કે કાર્બન ની નજીક જ્યારે હાઇડ્રોજન આવે છે ત્યારે sp3 સંકૃત કક્ષકો સાથે 2 હાઇડ્રોજન જોડાય છે અને 2 લોન પેર ઇલેક્ટ્રોન રહે છે મિત્રો ઇથિલિન માં પણ sp2 સંકરણ જોવા મળે છે ઇથિલિન ની અંદર 2 કાર્બન વચ્ચે દ્વિબંધ હોય છે અને 4 CH બંધ હોય છે મિત્રો કાર્બન નું બંધારણ જોઈએ તો કાર્બન ની અંદર 4 ઇલેક્ટ્રોન સંયોજકતા ઇલેક્ટ્રોન છે એમાં પણ sp2 સંકરણ થાય છે તો sp2 સંકરણ ને કારણે 3 sp2 સંકૃત કક્ષકોમાં આ 3 ઇલેક્ટ્રોન ગોઠવાય છે અને એક બિન સંકૃત કક્ષકમાં એક ઇલેક્ટ્રોન ગોઠવાય છે આ 3 બે કાર્બન એ sp2 સંકરણ અનુભવે છે અને sp2 સંકૃત કક્ષકો એકબીજાથી 120 ના ખૂણે આ હાઇડ્રોજન આવવાને કારણે ગોઠવાય છે અને પરિણામે sp2h બંધ આપણને મળે છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે બંને sp2 લૂપ જોડાવાને કારણે તો sp2 સિગ્મા બંધનની રચના થાય છે મિત્રો આ સિગ્મા બંધ જે છે એ સિંગલ બંધ હોવાથી રોટેશન થઈ શકે છે એમની વચ્ચે હવે જો આપણું ધ્યાન આપણે કેન્દ્રિત કરીએ છીએ pz કક્ષક ઉપર pz કક્ષક જે છે એ બિન સંકૃત કક્ષક છે એ એકબીજા સાથે ઓવરલેપિંગ કરીને પાઈ બંધ બનાવે છે મિત્રો વચ્ચેના ભાગમાં બંધ ધરી ઉપર સિગ્મા બંધ અને અહીંયા પાઈ બંધ બને છે આ બંધને કારણે પાઈ બંધાવાને કારણે મુક્ત ભ્રમણ થઈ શકતું નથી જે પહેલા સિંગલ બંધ થતું હતું એ અહીંયા થઈ શકતું નથી તો આમ પાઈ બંધના આવવાથી ફ્રી રોટેશન અટકી જાય છે જ્યારે 4 હાઇડ્રોજન એ અહીંયા sp3h બંધથી જોડાય છે મિત્રો હવે આપણે pcl5 નું બંધારણ જોઈએ કે તેમાં sp3d સંકરણ જોવા મળે છે મિત્રો ફોસ્ફરસમાં નિયોન પછી 3s2 અને 3p3 બંધારણ જોવા મળે છે તો 3h2 3p3 બંધારણ
मित्रों अहीं एक एस त्रण पी और एक डी कक्षक थी एसपी थ्री डी पांच कक्षको संकृत कक्षक उत्पन्न थाय छे अने एमां आ पांच इलेक्ट्रॉन एक एक गोठवाई जाय छे। मित्रों आ पांच इलेक्ट्रॉन त्रिकोणीय बाय पिरामिड आकार थी गोठवाय छे अने ज्यार त्रण चार डी कक्षको बिन संकृत रहे छे तो आ जे छे ए फॉस्फरस नु बंधारण छे परमाणु नु। हवे ज्यारे पांचे तरफ थी बाय पिरामिड दिशा माथी पांच क्लोरीन थ्री पी कक्षक ना इलेक्ट्रॉन लईने जोड़ाय छे त्यारे ए एसपी थ्री डी संकृत कक्षक साथे जोड़ाई जाय छे तो आम पीसीएल फाइव ए त्रिकोणीय बाय पिरामिड आकार धरावे छे। मित्रों सल्फर नु बंधारण जे छे एमा थ्री एच टू थ्री पी फोर तो थ्री एच टू थ्री पी फोर अहीं एस બે ત્રણ પી અને બે ડી એમ કુલ છ કક્ષકો ભેગી થઈ એસપી થ્રી ડી ટુ સંકૃત કક્ષકો છ બનાવે છે અને એમાં આ છ સંયોજકતા ઇલેક્ટ્રોન ગોઠવાઈ જાય છે તો સંકરણને અંતે ત્રણ કક્ષકો ડી કક્ષકો બિન સંકૃત અવસ્થામાં રહે છે તો આમ સલ્ફર પરમાણુમાં એસપી થ્રી ડી ટુ સંકરણને કારણે અષ્ટફલકીય આકારે છ ડી કક્ષકો સંકૃત કક્ષકો ઉત્પન્ન થાય છે અને ફ્લોરિન પોતાની ટુ પી કક્ષક સાથે એની સાથે જોડાય છે આમ એસપી થ્રી ડી ટુ સંકૃત સંકરણ અહીંયા સલ્ફરમાં જોવા મળે છે અને એસએફ સિક્સ નો આકાર જે છે એ અષ્ટફલકીય આકાર જોવા મળે છે તો આમ મિત્રો આપણે બહુ જ ઝડપથી આ વિડીયો દ્વારા તમામ પ્રકારના હાઇબ્રિડાઇઝેશનને સમજવા પ્રયત્ન કર્યો। મિત્રો એસપી જ્યારે હાઇબ્રિડાઇઝેશન થતું હોય ત્યારે રેખીય 180 ના ખૂણે ધરાવતા પરમાણુઓ એટલે કે બે કક્ષકો 180 ના ખૂણે હોય છે જ્યારે એસપી ત્રી સંકરણ હોય ત્યારે 120 ના ખૂણે હોય છે એસપી ત્રી સંકરણ હોય ત્યારે 109.28 ના ખૂણે એસપી થ્રી ડી હોય ત્યારે ત્રિકોણીય બાય પિરામિડ આકારે હોય છે જ્યારે એસપી થ્રી ડી ટુ પ્રકારે હોય ત્યારે અષ્ટફલકીય આકાર જોવા મળે છે તો આમ જુદા જુદા પરમાણુઓ જ્યારે એની સાથે બીજા પરમાણુઓ જોડાય છે ત્યારે મિત્રો એક વચગાળાની એક કાલ્પનિક આપણે જે પરિકલ્પના કરેલી છે એ પ્રકારની એક સંમિશ્રણ વાળી હાઇબ્રિડાઇઝેશન ની પ્રક્રિયા અનુભવે છે કે જેનાથી એક ચોક્કસ આકારમાં ચોક્કસ દિશાએ આવી હાઇબ્રિડ કક્ષકો ગોઠવાય છે તો મિત્રો હાઇબ્રિડાઇઝેશન ની પરિકલ્પના થી જ આ બધા જ સંયોજનો ના આકાર જે છે આપણે બહુ સહેલાઈથી સમજાવી શકીએ છીએ અને અણુઓ સાથેના ઘણા બધા ગુણધર્મો પણ આપણે આના દ્વારા સમજાવી શકીએ છીએ તો મિત્રો આવા જ સરસ રસપ્રદ ટોપિક સાથે આપણે ફરીથી મળીશું ત્યાં સુધી રજા આપશો નમસ્કાર।